अभ्यासी यूट्यूब चैनल में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें। तो मित्रों, आज આપણે અહીંયા આપણા જે આ લાઇન કનેક્ટર ટૂલ્સ અને જે ડિમેન્શન ટૂલ્સ છે એ જોવા માંગીએ છીએ। તો એ બધા અલગ અલગ ટૂલ્સ આપણે જોઈએ આજે। હવે એની અંદરનું પહેલું છે કે આ સ્ટ્રેટ લાઇન કનેક્ટર અને રાઇટ એંગલ કનેક્ટર અને રાઇટ એંગલ રાઉન્ડેડ કનેક્ટર। તો આ શું છે એ આપણે જોવા માંગીએ છીએ। તો એ એક વસ્તુને આપણે બીજા વસ્તુ સાથે કનેક્ટ થતી હોય એવું બતાવવું હોય તો એની માટે આપણે વાપરી શકીએ છીએ। જેમ કે અત્યારે હું એક અહીંયા સાદા શેપ દોરું કે અહીંયા અત્યારે આપણે એક શેપ દોરેલો છે, અહીંયા એક આપણે બીજો શેપ દોરીએ અને અહીંયા આપણે એક સર્કલ પણ દોરીએ। તો આ રીતનું કંઈક આપણે દોરેલું છે અને હવે આને મારે આનાથી કનેક્ટ થતું અહીંયા બતાવવું છે, તો એની માટે હું આ કનેક્શન ટૂલ વાપરી શકું। ધારો કે મારે અહીંયાથી સ્ટ્રેટ કનેક્શન બતાવવું છે તો હું આ સ્ટ્રેટ કનેક્શન લાઇન સિલેક્ટ કરીશ અને જેવું હું સિલેક્ટ કરીશ તો મને અહીંયા પોઈન્ટ્સ બધા જોવા મળશે। તો હવે અહીંયા આ પોઈન્ટ્સથી મને આ પોઈન્ટને કનેક્ટ થતું બતાવવું છે એટલે હું અહીંયાથી આમ ખેંચી અને ડાયરેક્ટલી આમ ક્લિક કરી દઈશ એટલે અહીંયા વચ્ચે લાઇન દોરાઈ જશે અને એક કનેક્ટ થતી લાઇન અહીંયા મને જોવા મળશે। એ જ રીતે જો મને આમ એંગલની અંદર કનેક્ટ થતી બતાવી હોય તો હું આ જે રેક્ટેંગલ ટૂલ છે એ લઈશ અને ત્યાર પછી હું અહીંયાથી લઈને આમ અલગ બતાવી શકું કે ધારો કે સપોઝ આનાથી લઈને અહીંયા સુધી આ રીતના આપણે આમ કનેક્ટ થતી ટૂલ બનાવી શકીએ। પણ હવે આની અંદર આપણે આ રીતનું બનાવ્યું તો એની અંદર મારે આ કોર્નર જે છે રાઉન્ડ જોઈતા હતા, આમ ગોળ થયેલા જોઈતા હતા, તો મારે આ બીજું જે ટૂલ છે એ લેવાનું રહેશે કે જો આ ત્રીજું ટૂલ હું લઈશ અને પછી હું ધારો કે અહીંયાથી આમ કરીને આમ દોરીશ તો એના જે કોર્નર છે એ રાઉન્ડ થયેલા જોવા મળશે। તો અહીંયા જેમ તમને જેમ જોવા મળે છે કે એકદમ શાર્પ કોર્નર છે ત્યારે કે અહીંયા આપણને રાઉન્ડ કોર્નર જોવા મળે છે। તો અહીંયા આ રીતે આપણે કોઈ પણ જે આકૃતિઓ છે એને એકબીજાની સાથે જોડી શકીએ છીએ। પણ હવે ધારો કે મારે એવું બતાવવું હતું કે મારે આ પોઈન્ટ અહીંયાથી નહીં પણ અહીંયાથી કનેક્ટ થતું હતું, અહીંયાથી કહીને આપણે કોઈ પણ વચ્ચે કનેક્શન આપણે બતાવવું હોય, ધારો કે જેમ અહીંયા મારે અહીંયા વચ્ચે કનેક્શન લેવું છે, ધારો કે અહીંયાથી શરૂ કરી અને અહીંયા આની વચ્ચે જોઈએ છે, અહીંયા પોઈન્ટ મારો અહીંયા છે તો હવે મારે અહીંયા બેની વચ્ચે પોઈન્ટ જોઈએ છે તો એ પોઈન્ટ લાવવા માટે મારે આવા જે લાલ કલરના બિંદુઓ છે એવા મને બીજા બિંદુઓ જોઈશે અને એવા બીજા બિંદુઓ જોઈતા હોય તો હું કઈ રીતે ઉમેરી શકું? તો પછી અહીંયાથી હું આને ક્લિક કરીશ અને એની અંદર જોઈશ તો મને આ એક ઓપ્શન જોવા મળે છે અને એ છે એડિટ એન્કર। તો હું એડિટ એન્કર પર ક્લિક આપીશ એટલે મારું પોઈન્ટર આવું થઈ જશે અને ત્યાર પછી હું ગમે ત્યાં જ્યાં ક્લિક આપીશ ત્યાં મને જોવા મળશે કે એક નવું ઓપ્શન મને અહીંયા આવી ગયેલું જોવા મળશે। હું ડબલ ક્લિક આપીશ એટલે અહીંયા એક જે પોઈન્ટ છે એ આવી ગયેલું જોવા મળશે। ધારો કે મારે એક પોઈન્ટ લાવવું હોય તો અહીંયા પણ હું ડબલ ક્લિક આપી અને એક પોઈન્ટ લાવી દઈશ। એટલે બે જગ્યાએ મેં પોઈન્ટ મૂકી દીધા અને ત્યાર પછી હું અહીંયાથી જે પણ અમારે રાઉન્ડેડ કોર્નર કે એવું જોઈતું હતું તો અહીંયાથી આમ સિલેક્ટ કરી અને અહીંયા આપણે કનેક્ટ થતું બતાવી શકીએ। તો અહીંયાથી આપણે આમાં કરી અને આખું કનેક્ટ થતું આપણે બતાવી શકીએ। જો મારે કોઈ પણ એન્કર પોઈન્ટને ખસેડવો હોય તો પણ હું આ એડિટ એન્કર લઈશ અને ત્યાર પછી હું આ જે પોઈન્ટ જે છે એને મારે આ રીતે ખસેડવાની ઈચ્છા હોય તો અહીંયાથી ખસેડી શકું અને આ રીતના ગોઠવી દઈ શકું, અથવા તો અહીંયાથી મારે આ પોઈન્ટ ખસેડવાની ઈચ્છા હોય તો અહીંયાથી આમ કે આમ ખસેડી દઈ શકું। તો આ રીતે આપણે કોઈપણ જે એન્કર પોઈન્ટ છે એને આપણે ખસેડી શકીએ અને આપણે જે આ કોઈપણ નોડ છે એને પણ આપણે વધારે મોટો નવો નોડ બનાવી પણ શકીએ અથવા તો નવો નોડ આપણે અહીંયાથી ડિલીટ પણ કરી દઈ શકીએ। તો આ રીતના બધી અલગ અલગ આકૃતિઓ છે એ આકૃતિઓને જોડતી જે લાઈનો છે એ લાઈનો મારે બનાવવી હોય તો હું અહીંયા બનાવી શકું। હવે આપણે આને ડિલીટ કરી દઈએ અને આપણે ડિમેન્શન ટૂલ જોવા માંગીએ છીએ। તો હવે આ ડિમેન્શન ટૂલ છે એ શું છે એ આપણે જોઈએ। તો હવે ડિમેન્શન ટૂલ એટલે કે આપણે કોઈ એન્જિનિયરિંગ આકૃતિ આપણે દોરી હોય, ધારો કે આપણે અત્યારે તો કોઈ આપણી પાસે આકૃતિ દોરેલી નથી એટલે આપણે એક રેક્ટેંગલ અને એક આપણે સર્કલને એવું લઈશું કે ભાઈ આપણે આ રીતનું। હવે આની અંદર મારે આ જે પણ મેં બનાવ્યું છે એને મારે અહીંયા ડાયમેન્શન લખવા, જેમ કે તમે ઓટોકેડ વગેરે સોફ્ટવેરની અંદર પણ અહીંયા આપણે ડાયમેન્શન લખેલા જોયા હશે, અથવા તો તમે કોઈ તમારા મકાનનો નકશો વગેરે જોશો તો મકાનના નકશાની અંદર પણ બધી બાબતોનું માપ લખેલું હોય છે। તો હવે મારે આ માપ લખવું હોય કે અહીંયાથી અહીંયા સુધીનું કેટલું છે અને એ ડિમેન્શન મારે લખવું હોય તો પછી હું અહીંયા
સિલેક્ટ કરી શકું. આમાં જેમ કે પહેલું છે પેરેલલ ડિમેન્શન, એટલે કે આવું સીધું ડિમેન્શન હોય તો હું આ લઈ શકું. આ છે એ હોરિઝોન્ટલ અને વર્ટિકલ ડિમેન્શન આપણે લઈ શકીએ. તો ધારો કે હું આ પેરેલલ એ છે એ અહીંયાથી મારે અહીંયા સુધીનું લેવું હોય તો અહીંયાથી હું અહીંયા સુધીનું આ રીતના લઈ શકું. તો અહીંયાથી હું માઉસ બટન દબાવી રાખી અને અહીંયાથી આમ ખેંચીશ તો મને જોવા મળશે કે અહીંયા આ રીતના ડાયમેન્શન. અને પછી મારે ક્યાં લખવું છે હું અહીંયા ક્લિક કરીશ એટલે મને આ આખું ડાયમેન્શન અહીંયા બહાર લખેલું જોવા મળશે. એ જ રીતે આપણે હોરિઝોન્ટલ કે વર્ટિકલ ડાયમેન્શન લઈ શકીએ કે ભાઈ અહીંયાથી લઈને અહીંયા સુધીનું આપણે ડાયમેન્શન લેવું છે અને એ આપણે કેટલે દૂર જોઈએ છે એ અહીંયા કરી અને ક્લિક કરીશું એટલે આ રીતનું આપણને ડાયમેન્શન લખેલું અહીંયા જોવા મળશે. એટલે આ રીતના અને કોઈ પણ ના જોઈતા હોય આપણે તેની પર આપણે ક્લિક કરી અને ડિલીટ કરીશું તો એ આખું ડિલીટ થઈ જશે. તો આપણે કોઈ પણ આકૃતિ હોય એની પર દોરેલાની ઉપર આપણે આ રીતના સિલેક્ટ કરી શકીએ. હવે ધારો કે મારે આ એંગલ લેવો હોય એટલે હવે જ્યારે મારે એંગ્યુલર લેવું હોય ત્યારે હું અહીંયાથી એંગ્યુલર એની સિલેક્ટ કરીશ અને ત્યાર પછી હું પેલા કોઈ પણ ખૂણાની ઉપર ક્લિક આપી માઉસ બટન દબાવી રાખીશ અને ત્યાર પછી આમ લઈ અને અહીંયા છોડી દઈને પછી હું આ રીતના અહીંયા ત્રીજો પોઈન્ટ સિલેક્ટ કરીશ એટલે મને બતાવશે કે 90 ડિગ્રી એંગલ છે. પછી હું અહીંયા જ્યાં પણ લખેલું જોઈતું હોય ત્યાં હું ક્લિક કરી દઈશ એટલે મને અહીંયા લખેલું આ રીતના ડાયમેન્શન જોવા મળશે. તો આ રીતના કોઈ પણ ડાયમેન્શન આપણે બનાવવા હોય તો અલગ અલગ આપણે ડાયમેન્શન રીતે સેગમેન્ટ હોય. ધારો કે કોઈક વસ્તુ આપણે દોરેલી હોય, હવે આપણે આને ડિલીટ કરી દઈએ અને આપણે જે આપણે પહેલાં પેન ટૂલ વગેરે જોઈ ગયા તો હવે એના પેન ટૂલનો આપણે અહીંયા યુઝ જોઈએ કે ભાઈ આપણે આ રીતના કોઈક આકૃતિ આવી રીતના દોરેલી છે અને આ આકૃતિની અંદર આપણે આવી જે આકૃતિ છે હવે આનો આપણે એ લેવો હોય તો આપણે અહીંયાથી જઈ અને આપણે આ જે સેગમેન્ટ ટૂલ છે એની અંદર પણ આપણે જઈ શકીએ અને અહીંયાથી આપણે આ રીતના જે સેગમેન્ટ છે તરત જ મળી જશે આપણને અને એનું તરત જ આપણને એ બતાવશે. જેવી રીતે આ સેગમેન્ટનું આપણે અહીંયા કરવું છે, આ સેગમેન્ટનું આપણે અહીંયા કરવું છે તો આપણે ક્લિક કરતા જઈશું તો આપણને અલગ અલગ ટુકડાઓના જે માપ છે એ બધા અહીંયા લખીને બતાવવામાં આવશે. તો એની માટે ખાલી આપણે ક્લિક જ કરવાની છે અને ક્લિક કરતા જઈશું એટલે આપણે આ ટુકડાઓ જે છે એના માપ આપણને અહીંયા લખીને બતાવવામાં આવશે. તો એ માટે આપણે આ જે સેગમેન્ટ ટૂલ છે એ વાપરીએ છીએ. હવે એ જ રીતે આપણે આ 3 પોઈન્ટ કોલ આઉટ આપણે વાપરી શકીએ કે કંઈક વસ્તુ કે ભાઈ આ જે છે એનું આપણે ડાયામીટર કે કંઈક બધું લખવું હોય ને એનું આપણે એવું કંઈક લખવું હોય ત્યારે આપણે આ વાપરી શકીએ કે આને અહીંયા ક્લિક કરી અને માઉસ બટન દબાવી રાખીએ અને પછી આપણે આમ છોડી દઈશું એટલે અહીંયા આપણને જોવા મળશે કે એને પછી આપણે અહીંયા જે પણ લખવું હોય તો અહીંયા આપણે કંઈ પણ વસ્તુ લખી શકીએ. એટલે આ રીતના આપણે કંઈક કોલ આઉટ બતાવી હોય તો આપણે કોલ આઉટ પણ અહીંયા આપણે બતાવી શકીએ. તો આ રીતના અલગ અલગ પોઈન્ટ છે એ પોઈન્ટને જોડતી લાઈનો જે છે એ લાઈન આપણે અહીંયા આ જે કનેક્ટર ટૂલ છે એનાથી બનાવી શકીએ અને આ જે પેરેલલ ડાયમેન્શન ને બધા અલગ અલગ ડાયમેન્શન છે એનાથી આપણે આવા બધા અલગ અલગ ડાयमेंशन જે છે એ આપણી આकृतिની ઉપર લખી શકીએ. ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।